ઉમેશભાઈ દ્વારા બાળકો માટેની જરૂરિયાત મુજબની વસ્તુ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમોમાં બાળકોને પૂર્ણ જોશથી ભાગ લઈ સફળ બનાવ્યો હતો. છેલ્લે ઉમેશભાઈના પિતા શ્રી રામજીભાઈ પાવસિયા દ્વારા શહેરીજનોનો સંદેશો આપવામાં આવ્યો હતો કે આપની આસપાસ જો આવા અનાથ બાળકોને કોઈ સંસ્થા કાર્યરત હોય તો તેમાં સહભાગી થઈ એમને લાગણીનું વાતાવરણ નિર્માણ કરીને એમના દૈનિક જરૂરિયાત વસ્તુની પૂર્તિ કરવી. રામજીભાઈ પાવસિયા. જે આજે ચિલ્ડ્રન ડે છે અને સ્પાઇસ વિલાના જે કંઈ હું ડાયરેક્ટર છું, મારા સન સંભાળે છે ઉમેશભાઈ પાવસિયા, તો આજે સ્પાઇસ વિલાને અમારે 6 વર્ષ થાય. દર વર્ષે અમે ચિલ્ડ્રન ડે બનાવીએ છીએ. દર વર્ષે ચિલ્ડ્રન ડે બનાવી દર વર્ષે ચિલ્ડ્રન ડે બનાવી છોકરાઓને અમે જમાડીએ છીએ. અનાથ આશ્રમના બાળકોને અહીંયા લાવીને ખુશ કરીએ છીએ. સમથિંગ 100 છોકરાની આજુબાજુ હોય છે. આપણે આવો વિચાર ક્યાંથી આવ્યો કે આપણે છોકરાઓને જમાડવા છે જેનાથી આપણે ચિલ્ડ્રન ડેને ઉજવી શકીએ? હવે એવું છે કે આ જે અનાથ આશ્રમમાં છોકરાઓને આજે પિકનિક મળતું નથી, એવો વિચાર આવ્યો કે ભાઈ આ છોકરાઓને આપણે આ લોકોને પિકનિક મા બાપ વાળા હોય તો ગમે ત્યાં છોકરાઓને લઈ જઈ શકે. એટલે આ લોકોને એક વાલી તરીકેની ફરજ બજાવી અને આ છોકરાઓને અમે જમાડીએ છીએ દર વર્ષે. લગભગ કેટલો ખર્ચો થતો હોય છે આની અંદર? અંદાજે 60-70 હજારની આજુબાજુનો ખર્ચો થાય છે. આમાં આગામી આપણે બીજું શું વિચારીએ છીએ છોકરાઓ માટે કે આપણે એના એ લોકોના ઉત્થાન માટે આપણે શું કરી શકીએ? બસ આ છોકરાઓ માટે અહીંયા બોલાવીને જે પિકનિક કરાવીએ, જે કંઈ જે આ લોકોને ગેમ છે ગેમ રમાડીએ એટલે લોકોને ઉત્સાહ વધે અને આ બાને લોકોને પ્રેરણા મળે કે ભાઈ આ લોકોના જે વાલીઓ છે એ બધી પ્રેરણા મળે છે અને આ લોકોને એ બાને ઉત્સાહ આવે એમ. શહેરીજનોને આપ શું સંદેશ પાઠવશો? બસ આ જ કે આ લોકોના અનાથ બાળકોના એક પરિવાર એવું લાગે, લાગણી લાગે કે ભાઈ અમારા પરિવાર છે એમ, એવું લોકોને અહેસાસ થાય કે ભાઈ આને કોઈ પણ પાછળ એક પરિવાર તરીકેનું સપોર્ટ મળે એમ. સુરતમાં કઈ જગ્યા રેસ્ટોરન્ટ આવ્યું છે? આ છે આપણું પીપલોદ ગોળદર રોડ, પીપલોદ ડુમસ રોડ ઉપર છે, ઇસ્કોન મોલની પાછળ સ્પાઇસ વિલા હોટલ.